नमस्कार दर्शक मित्रों, कटार से आज समाचार में आप सबनु स्वागत छे। हूं छु रेशमा। जोईए समाचारो विस्तार थी। वडोदरा शहर ना गोत्री खाते ना वुडा ना मकान मा सफाई अभियान अंतर्गत सफाई काम करवामा आवी होती। वडोदरा ना सीएस विद्यार्थी संगठन द्वारा आज रोज गोत्री खाते ना गदापुरा खाते आवेल वुडा नी वसाहतो मा सफाई अभियान हाथ धरवामा आवी होतो। आ सफाई अभियान मा सीएस ना 80-90 विद्यार्थीओ भाग लीधो होतो અને આ દિવસને પ્રભાવ દિવસ તરીકે સાફ સફાઈ કરી ઉજવણી કરી હતી। આ અભિયાનમાં કોર્પોરેશનના નવા ચૂંટાઈ આવેલા શ્રીમતી સુનીતાબેન શુક્લા ખાસ ઉપસ્થિત રહ્યા હતા। गदापुरा नामनो एक विस्तार छे, त्यां अमे सफाई अभियान माटे आया छे। स्वच्छ भारत अभियान माटे अमे सीए स्टूडेंट्स नो ग्रुप छे अने आ अमे एक प्रभाव दिवस तरीके सेलिब्रेट करीए छे। आ प्रभाव दिवस देर विल बी सीरीज ऑफ प्रभाव दिवस एंड अंडर प्रभाव दिवस वी विल डू डिफरंट टाइप्स ऑफ सोशल एक्टिविटीज। तो आ प्रभाव दिवस में आ वक्त अमे क्लीनलीनेस ड्राइव करीए छे एंड वी इन्वाइट अधर पीपल्स। अमे लोकोने आमंत्रित करीए छे के अमारा आ प्रभाव दिवस अभियान साथे जोड़ाओ अने वधारे ने वधारे पार्टिसिपेट करो। फ्यूचर में पण ज्यारे पण प्रभाव दिवस थशे त्यारे तमने जाहेरात द्वारा खबर पड़शे अने कोई पण तमे तमारा सराउंडिंग नो कोई पण एरिया एक क्लीन करो, एनो वीडियो शूट करो अने अमारू फेसबुक नो पेज छे www.facebook.com/प्रभाव दिवस एना पर तमारो वीडियो अपलोड करो। कोई पण कॉर्पोरेशन नो कोई पण एरिया में कोई पण ड्रम्स क्लीन ना थता होय, कोई एरिया क्लीन ना थतो होय, एनो वीडियो शूट करो अने अमारा पेज ऊपर अपलोड करो। सो वी केन असाइन द रिस्पोन्सिबिलिटी टू कॉर्पोरेशन एज वेल। जो कोई पण गंदगी करतो होय तो पण एनो वीडियो शूट करो अने एनो पण वीडियो अमारा फेसबुक पेज www.facebook.com/प्रभाव दिवस पर अपलोड करो। अत्यारे 80-90 सीए स्टूडेंट्स अने सीए पार्टिसिपेट करे छे अने नेक्स्ट ज्यारे पण प्रभाव दिवस थशे त्यारे वडोदराना डिफरंट डिफरंट स्टूडेंट एसोसिएशन आमा पार्टिसिपेट करशे। सो देर विल बी अ प्रभाव, देर विल बी एन इम्पेक्ट इन फ्यूचर वेन एवर एनी ऑफ धीस टाइप ऑफ एक्टिविटी विल बी अंडरटेकन। आजे वोर्ड नंबर 13 बीएसयूपी मकानो गदापुरा छे, त्यां आगळ अमारा विस्तारना कार्यकर्ताओ तेमज सीए स्टूडेंट द्वारा स्वच्छता अभियाननुं आयोजन करवामां आव्युं छे, जेमां कॉर्पोरेशन द्वारा साधन सामग्री पूरी पाड़वामां आवी छे। अने अहीं आगळी जे आ फ्लेटो छे त्यां आगळ जे लोको रहे छे एमने 2-3 दिवस पहेलाथी ज सीए स्टूडेंटोए आईने स्वच्छता माटेना वातो करी हती अने चोख्खाई राखवा माटे एमने अपील करी हती अने आजना दिवसे अहीं आगळी सफाई अभियान राखेलुं छे, जेथी करीने अहीं चोख्खाई थाय अने लोकोमां पण चोख्खा रहेवानी अंदरथी ए जागे इच्छा, एना माटेनो आ कार्यक्रम छे। વડોદરાની સુપ્રસિદ્ધ એવી એસએસજી હોસ્પિટલની પાછળના ભાગમાં આવેલ આરએમઓ ક્વાર્ટર્સની એક બિલ્ડિંગ અચાનક ધરાશાયી થઈ ગઈ હતી। એસએસજી હોસ્પિટલના આરએમઓ ક્વાર્ટર્સમાં આજરોજ ઘણા સમયથી બંધ પડી રહેલ એક બિલ્ડિંગ એકાએક ધડાકા સાથે ધરાશાયી થઈ ગઈ હતી। આ બનાવમાં નસીબજો કોઈ જાનહાની કે ઈજાનો બનાવ બન્યો ન હતો। આ બાબતે સ્થાનિક સિક્યોરિટીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે કઈ બિલ્ડિંગ આ કીર્તિમંદિર સ્ટાફ કોર્ટર્સ એસએસજી હોસ્પિટલની અને 1972 સાલમાં બનાવેલું છે। આ અગાઉ 3 બિલ્ડિંગ હતા, પહેલાં 2 અગાઉ પડી ગયા છે અને એ પડ્યા પછી આ બિલ્ડિંગ ખાલી કરાયા છે અને આવડે આજની તારીખમાં અકસ્માતે પડી ગયું છે। સવારના લગભગ 7:30 આસપાસ કેટલો ભાગ પડ્યો? લગભગ 4-1 મકાન ખરા, અડધું બિલ્ડિંગ પડી ગયું છે, મતલબ કે અડધું બાકી છે। ના, કોઈ નહોતું, ના કશું જ નથી, કારણ કે બિલ્ડિંગ ખાલી જ કરે ને કલો। નવનાથ કાવડ યાત્રા સમિતિ દ્વારા આજ રોજ રામનાથ મહાદેવ તળાવનું સાફ સફાઈ કામ હાથ ધરવામાં આવ્યું હતું। શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ વાડી રામનાથ મહાદેવ સ્મશાનની પાછળ મોટું તળાવ આવેલ છે। આજ રોજ આ તળાવની સફાઈનું આયોજન નવનાથ કાવડ યાત્રા સમિતિ તથા મહાનગર સેવા સદનના સહયોગથી કરવામાં આવ્યું હતું।
આશ્ચર્યની વાત અને નવાઈ પમાડે તેવું દ્રશ્ય આજે આ તળાવની સફાઈ ઝુંબેશમાં બહાર આવ્યું હતું. આ તળાવમાં ખૂબ જ મોટી ઘાસ અને માટીના થર જામી ગયા હતા. જ્યારે આ માટીના થર હટાવવામાં આવ્યા ત્યારે આ તળાવમાં ઊંડું પાણી સપાટી પર આવી ગયું હતું. નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા છેલ્લા 4 મહિનાથી અલગ અલગ મહાદેવ, નવનાથ મહાદેવના મંદિરો, એની આસપાસ આવેલા તળાવો અને વાવ આનું સફાઈ ઝુંબેશ અમારા અમે પ્રયત્ન કરી રહ્યા છીએ નવનાથ કાવડ યાત્રા સમિતિના યુવાનો દ્વારા. હવે આ તળાવોને સફાઈ કરતાં કરતાં કામના ઠેકરના સિદ્ધનાથ તળાવોની મહાદેવ મંદિરની સફાઈ કરી, એના પછી ગયા રવિવારથી રામનાથ મહાદેવ મંદિર અને આ બાજુ રામનાથ શમશાન એ બેની વચ્ચે આવેલું રામનાથ મહાદેવ તળાવ કે જેનું અસ્તિત્વ જ ખોવાઈ ગયું હતું, એ તળાવ કે જેમાં ઘાસ ઉગી ગયું અને માટીના એવા થર જામી ગયા કે જેના કારણે આજે એક અદ્ભુત નજારો આરીથી કાપવું પડે છે અને કાપ્યા પછી જ્યારે એને લઈ જઈએ છીએ તો આખું જાણે જમીન તરતી હોય, જંગલ તરતું હોય, ઘાસ તરતું હોય જમીન સાથે, એ પ્રકારનું એક અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે. પરંતુ વડોદરા શહેરની જનતા, જે સંસ્કારી નગરી વડોદરા શહેર કહેવાય, એની જનતાની અને વડોદરા મહાનગર સેવા સદનના લોકો દ્વારા સામૂહિક પ્રકારે આ તળાવની સ્વચ્છતાનું અભિયાન ચલાવી રહ્યા છે. આજે જ્યારે આ થઈ રહ્યું છે, અમે કાર્યક્રમ બી આજે જાહેર કર્યો છે, આજે સવારે જ નક્કી કર્યો છે નવનાથ કાવડ યાત્રા સમિતિના યુવાનો દ્વારા કે આવનાર મહાશિવરાત્રિના દિવસે વડોદરા શહેરના નવનાથ મહાદેવ મંદિરો પર, એની અડીને આવેલા તળાવો પર, એને અડીને આવેલા શમશાનો પર જપાત્મક અથવા તો હોમાત્મક લઘુરુદ્ર મહાયજ્ઞ યોજવાના છીએ. જે કોઈને વડોદરા શહેરના મહાદેવ ભક્તોને, નવનાથ મહાદેવના ભક્તોને વડોદરા શહેરની સંસ્કારિતાને, અસ્મિતાને પાછું લાવવા ઈચ્છતા તમામ યુવાનોને, ભક્તો, ભાવિક ભક્તોને વિનંતી છે, જેને પણ આ યજ્ઞમાં બેસવાની ઈચ્છા હોય તાત્કાલિક અમને મળે, અમારા કાર્યકર્તા પાસે નામ લખાવી દે. સાથે આપણો એક પ્રયત્ન આવો છે કે મહાદેવની જે અસાધના, જે અશુદ્ધિ, જે આ તળાવોમાં કચરો, ગંદકી, એની આજુબાજુ મંદિરોની આજુબાજુ ગંદકી, તો એમાંથી મહાદેવને એમાંથી મુક્ત કરીએ. સંસ્કારી નગરી વડોદરામાં આપ જાણો છો તેમ એનો જે બચાવ છે, વર્ષોથી આપણા બધાના માધ્યમથી પણ જાણીએ છીએ, ગાયકવાડી રાજાના સમયથી નવનાથ મહાદેવનું જે પ્રસ્થાપન થયેલ હતું એના ભાગરૂપે ગત વર્ષે નવનાથ યાત્રા, જે કાવડ યાત્રાના ટીમ દ્વારા એક સફાઈ ઝુંબેશ લેવામાં આવેલી છે, સાથે કોર્પોરેશનની તમામ શાખા દ્વારા એક સહયોગના ભાગરૂપે અને પ્રેસ મિત્રોના માધ્યમથી પણ જે રીતે ઉજાગર કરવામાં આવ્યું છે આ વિષયને, એ બિરદાવું છું. અને સાથે સાથે જે પ્રકારે વડોદરા શહેરમાં આગવી ઓળખના ભાગરૂપે નવનાથ મહાદેવને નવું ઓપ આપવા જઈ રહ્યું છે કોર્પોરેશન અને સરકાર, ત્યારે આપણા માધ્યમથી લોકો લાભ લે એનો અને આસ્થા પણ એટલી જોડાયેલી છે એને, આગળ વધીને કઈ રીતે આગળ વધવું છે એ જોઈએ. આપણો શું પ્રયાસ રહેશે એને લઈને આગળના સમયમાં, જે કંઈક આનું જે આપણે સાથે મળીને સિદ્ધનાથ મહાદેવમાં પણ આપ જુઓ છો ત્યાં વાવ નીકળી છે મહાદેવજીની, અને જે મૂર્તિ પણ નીકળી છે એ પણ એ જ પ્રકારે અલગ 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 મહાદેવમાં જે કંઈક આપણે પૌરાણિક વસ્તુઓ છે એને સાચવવાની અમારી કાળજી રહેશે. વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તાર ખાતે વડોદરા ગ્રામ્ય અને વડોદરા શહેર કબડ્ડી એસોસિએશન દ્વારા ગુજરાત રાજ્ય કબડ્ડી પસંદગી સ્પર્ધા યુવક યુવતી 2014નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શહેરના પશ્ચિમ વિસ્તાર એવા સુભાનપુરા ખાતે ગઈકાલની યુવા સંધ્યાએ વડોદરા શહેર તથા ગ્રામ્ય કબડ્ડી એસોસિએશન અને બીજેપી કાઉન્સિલર રાજેશ આયરેના સહયોગથી ગુજરાત રાજ્ય કબડ્ડી પસંદગી સ્પર્ધા યુવક યુવતી 2014નું પ્રથમવાર ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કબડ્ડી પસંદગી સ્પર્ધાનું ઉદ્ઘાટન મેયર શ્રી ભરતભાઈ શાહના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આ સ્પર્ધાની શરૂઆત યુવક સ્પર્ધકો વતી મેયર ભરતભાઈ શાહ તથા યુવતી સ્પર્ધકો વતી સાંસદ શ્રીમતી બેન ભટ્ટ દ્વારા કબડ્ડીની રમત રમી કરવામાં આવી હતી. આ ભવ્ય સમારોહના ઉદ્ઘાટન પ્રસંગે મેયર, ડેપ્યુટી મેયર તથા સ્થાયી અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલ, પક્ષ પ્રમુખ
ભરત ડાંગર તથા મોટી સંખ્યામાં કાર્યકર્તા તથા રમતવીરો ઉપસ્થિત રહ્યા હતા. એની અંદર આ સૌ લોકો તરફથી જ્યારે અમને લોકોને પહેલ કરવામાં આવી, આ વિસ્તારના દરેક બાળકો, આ વિસ્તાર સાથે સાથે ગુજરાતની તમામે તમામ જગ્યાની ટીમો, આજે 25-30 ટીમો અહીંયા આવી છે. દરેક ટીમો અહીંયા ભાગ લેશે. સૌ લોકોને સ્પોર્ટ્સમેનશિપ તરીકે હું સૌ લોકોને અભિનંદન આપીએ છીએ. આજે રમત અહીંયા રમતનો ઉગત અત્યારે આ કબડ્ડી સ્પર્ધાની અંદર વડોદરા શહેરને પણ સમગ્ર ગુજરાતમાંથી 400 જેટલા ખેલાડીઓ આવ્યા છે. સૌ લોકોને હું આજના દિવસે સૌને અભિનંદન આપું છું. સાથે સાથે વડોદરા શહેર અને વડોદરા રૂરલના તુષારભાઈ, જગદીશભાઈ, સાથે સાથે ભાવિનભાઈ, જે લોકો છોકરાઓની પાછળ મહેનત કરી છે, સૌ લોકોને ફરી એકવાર અભિનંદન આપશું. રમશે ગુજરાત, ખેલશે ગુજરાત, કારણ કે ગુજરાતની અંદર અને છોકરાઓની પાસે જે સ્પોર્ટ માટે આજકાલ જ્યારે ટીવીની અને કેમેરાની સામે મોબાઈલના યુગની અંદર જ્યારે કોઈ છોકરાઓની પાસે આવશ્યકતા નથી હોતી, ત્યારે એક ફિઝિકલ તેના માટે આ એક ગ્રાઉન્ડ માટે અને સૌ લોકોના સાથ સહકારથી આજનું આજે સ્પર્ધાનું આયોજન કર્યું છે. જે લોકોએ પાર્ટિસિપેટ કરીને અહીંયા અમને મદદ કરી છે, સૌ લોકોને, સૌ મીડિયાને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. સૌને ફરી એકવાર ભારત માતા કી જય, વંદે. સમાચાર વચ્ચે સમય થાય છે એક નાનકડા વિરામનું. ત્યાં સુધી જોતા રહેજો કટાસે આજે સમાચાર. સમજદારી સાવધાનીમાં મકાનનું એલિવેશન એટલે શ્રી ગુરુકૃપા સ્ટોન આર્ટ. જોધપુરી પથ્થરના બારી બારણા, ચોકટા, કકેરા, રેલિંગ, કલાત્મક અને સુંદર કલાકૃતિ યુક્ત પ્રવેશદ્વાર. કોઈ પણ આધુનિક અને પૌરાણિક સ્ટાઇલ ડિઝાઇનિંગ વર્ક કરી આપનાર અને કોઈ પણ પ્રકારનો પથ્થર ડિઝાઇનિંગ કરી આપીશું તો અમારો સંપર્ક શ્રી ગુરુકૃપા સ્ટોન આર્ટ, ગેટ નંબર 1, GIDC, મંજુસર સાવલી મેઇન રોડ, મુકુટનગર બસ સ્ટોપ પાસે, મંજુસર. અમારો ફોન નંબર અવશ્ય યાદ રાખો અને રખાવો. ભોમારામ ચૌધરી, 7567555564, 9714435144. મને આપેલ સ્વાસ્થ્ય સાથે સમાધાન કરશો? ના, નહીં ને. તો સીઝનમાં બારે માસ ભરવાના મરચા મસાલા ઉત્પાદક પાસેથી ખરીદવાનો આગ્રહ રાખો. માટે જ ઓમ બ્રાન્ડ મસાલાના ઉત્પાદક શ્રી રાજકમલ મસાલા, દરેક જાતના મરચા મસાલાના ઉત્પાદક. અમારે ત્યાં દરેક જાતના મરચા મસાલા, ડ્રાય ફ્રૂટ, કરિયાણા, કઠોળ જથ્થાબંધ ભાવે છૂટક મળશે. સાથે સાથે દળેલા મરચા મસાલા, પ્રીમિયમ મસાલા પાવડર, ડ્રાય ફ્રૂટ સાથેની ખરીદી માટે રાહ શેની જુઓ છો? તો આજે જ પધારો. શુદ્ધ સાત્વિક મરચા મસાલાના ઉત્પાદક શ્રી રાજકમલ મસાલા, ચોકંડી મેઇન રોડ, 4 રસ્તા પાસે, વડોદરા. અમારો ફોન નંબર છે 2415180. વડોદરા શહેરમાં તમામ ફર્નિચર માટેનું એકમાત્ર વિશ્વાસપાત્ર સ્થળ એટલે અલવી ફર્નિચર, જ્યાં તમને મળશે વુડન સોફા સેટ, કવર સેટ, સોફા સેટ, તમામ પ્રકારના વુડન ફર્નિચર તેમજ આકર્ષક ડાઇનિંગ ટેબલ. એ તો ઠીક, પરંતુ સાથે મળશે ઓફિસ ફર્નિચર તેમજ સ્ટીલના કબાટ, માળિયા તથા તમામ પ્રકારના સ્ટીલના ફર્નિચર. સંપર્ક પ્રતાપનગર મેઇન રોડ, સમૃદ્ધિ એપાર્ટમેન્ટની સામે, વડોદરા. ફોન નંબર 0265241277. બીજી શાખા બરોડા ફર્નિચર, કોઠી 4 રસ્તા પાસે, વડોદરા. ફોન નંબર 0265241172. બરોડા ડેરીનું સુગમ, શુદ્ધ અને સર્વોત્તમ ક્વોલિટીના આઈસ્ક્રીમ, શ્રીખંડ, ગુલાબ જાંબુ અને મનગમતી મીઠાઈઓનું ડેસ્ટિનેશન બરોડા ડેરીનું સુગમ. આપનું ડેરી, આપનું આઈસ્ક્રીમ, બરોડા ડેરી કા સુગમ. બોડીલી મેં રુકને કે લિયે હલ્દન મોટેલ, હમારી વિશેષતા એસી ઓર નોન એસી રૂમ ઉપલબ્ધ. નજદીક મેં અદ્ભુત નજારા દેખીએ, જાંબુઘોડા અભયારણ્ય, ઝંડ હનુમાન, હથણી ફોલ. આપ એક બાર હમારે યહાં પધારીએ. હમારા પતા સુરભી કોમ્પ્લેક્સ, ઢોકળિયા ચોકડી, બોડેલી. હલ્દન મોટેલ કી ખાસ પેશકશ, અગરબત્તી, બોલ પેન ઓર ચાય. યે પ્રાપ્ત કરને કે લિયે સુરભી કોમ્પ્લેક્સ, હલ્દન મોટેલ, ઢોકળિયા ચોકડી કે પાસ, બોડેલી. હમારા સંપર્ક 0266522211. હમારા ઈમેલ આઈડી શ્રી હલ્દન મોટેલ 123@gmail.com. આજના ઝડપી યુગમાં યોગ્ય ઉચ્ચ ગુણવત્તા સભર શિક્ષણ એટલે વિદ્યા મંદિર વિદ્યાલય. અમારી સુવિધાઓ શિક્ષણ, રસ અને રુચિ, અંગ્રેજી તેમજ ગુજરાતી માધ્યમ,
પ્રાથમિક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ અંગ્રેજી માધ્યમમાં તેમાં બાળકોમાં પૂર્વ માનસિક વિકાસને ધ્યાનમાં રાખીને ચાર્ટ મોડેલ પ્રોજેક્ટ કોમ્પ્યુટર દ્વારા નવીન પ્રણાલીનો ઉપયોગ અમારી શાળા વિદ્યા મંદિર વિદ્યાલય જેમાં KGથી લઈ 12મા ધોરણ સુધી ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમમાં ગુણવત્તાસભર શિક્ષણ આપી પરિવર્તન યુગમાં દરેક ક્ષેત્રમાં સક્ષમ એટલે વિદ્યા મંદિર વિદ્યાલય વિદ્યા મંદિર વિદ્યાલય વ્યાસ ભવન સાઈબાગ સોસાયટી વારસિયા રિંગ રોડ વડોદરા અમારો સંપર્ક 0265 2531 3135 3141 4. ભારતનો સૌથી વિશાળ આર્ટ એન્ડ કલ્ચર ફેસ્ટિવલ વર્લ્ડ ફેસ્ટ 2015 કલા વૈભવના 4 દિવસ જ્યાં જીવંત થઈ ઉઠશે જીવન સંગીત, સર્જાશે ઉત્કૃષ્ટ કલા સંગમ, જગડી રાખશે રંગમંચ, અંગનાવી દેશે નૃત્ય, ગુજરાતની સમૃદ્ધ લોક સંસ્કૃતિનો જાદુ, 10,000 બાળકો ડ્રમ વગાડીને જગાવશે સ્વચ્છ ભારતનો નાદ, અનુભવોનું એક અભૂતપૂર્વ વિશ્વ જે આપની સાથે રહેશે જીવનભર. આ પ્રજાસત્તાક દિનના વીકેન્ડ પર મેળવો અદ્ભુત આનંદ જે આપની સાથે રહેશે આજીવન. વર્લ્ડ ફેસ્ટ 2015 વડોદરા ઇન્ટરનેશનલ આર્ટ એન્ડ કલ્ચર ફેસ્ટિવલ ગુજરાત સરકાર અને ગુજરાત ટુરિઝમ દ્વારા સમર્થિત. વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. વડોદરા આરટીઆઈ વિકાસ મંચ દ્વારા આજરોજ ગાંધીનગર ગૃહ ખાતે પાકિસ્તાનના પેશાવરમાં આર્મી સ્કૂલમાં થયેલ હુમલામાં જે બાળકો મૃત્યુ પામ્યા છે તેમને શ્રદ્ધાંજલિ અર્પવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાકિસ્તાન ખાતે પેશાવરની આર્મી શાળામાં આતંકવાદીઓ દ્વારા અંધાધૂંધ ગોળીબાર કરી 150થી વધુ વિદ્યાર્થીઓને મારી નાખવામાં આવ્યા હતા. આ દુઃખદ અને દિલ કંપાવી નાખતી ઘટનાથી આજ આખું વિશ્વ શોકમગ્ન બન્યું છે. આજરોજ વડોદરા આરટીઆઈ વિકાસ મંચ દ્વારા આ ઘટનાને સખ્ત શબ્દોમાં વખોડી કાઢવામાં આવી હતી અને મૃત્યુ પામેલ માસૂમ બાળકોની આત્માને પ્રભુ શાંતિ અર્પે એ માટે શ્રદ્ધાંજલિનું પ્રાર્થનાનું આયોજન કરાયું હતું. તાજેતરમાં પેશાવરની આર્મી સ્કૂલની અંદર જે આતંકવાદી હુમલો થયો છે એ હુમલો કાયરતાપૂર્વકનો છે, નિર્દયતાપૂર્વકનો છે. આતંકવાદનો અમે વિરોધ કરીએ છીએ. આતંકવાદ સામેની લડાઈમાં લોકોને એકજૂટ થઈને જોડાવા, આગળ આવવા અને ખાત્મો બોલાવવા, આતંકવાદનો ખાત્મો બોલાવવા માટે તેમજ આ નિર્દયતાપૂર્વકના હુમલાની અંદર 132 જેટલા માસૂમ વિદ્યાર્થીઓએ જાન ગુમાવ્યા છે. આ માસૂમ વિદ્યાર્થીઓની આત્માને શાંતિ મળે તે માટે આજે અમે કાળી રિબીન બાંધીને મહાત્મા ગાંધીનગર ગૃહ મહાત્મા ગાંધીજીની પ્રતિમાની નીચે એક શોક સભાનું આયોજન કર્યું છે. વડોદરા આરટીઆઈ વિકાસ મંચ દ્વારા આજે પેશાવરમાં જે 132 છોકરાઓનું કતલેઆમ થયું છે તેને અમે વિરોધ કરીએ છીએ અને આજે આ 132 છોકરાઓની આત્માને શાંતિ મળે તે બદલ અમે અહીંયા શ્રદ્ધાંજલિ રૂપે મૌન વ્રતે બેઠા છીએ. વડોદરા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનની બિલ્ડિંગને 100 વર્ષ પૂર્ણ થતાં આજરોજ કારેલીબાગ ખાતે લાયન્સ ક્લબ દ્વારા બ્લડ ડોનેશન અને ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું. વડોદરાના રાજાશ્રી સરસયાજીરાવ ગાયકવાડ દ્વારા કારેલીબાગ દિનેશ પાઠક માર્ગ ઉપર આઝાદી પહેલાં પુરુષ અધ્યયન મંદિરનું નિર્માણ કરાયું હતું, જેની ઇમારતને આજે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન તરીકે ઓળખવામાં આવે છે. આ ઇમારતને આજરોજ 100 વર્ષ પૂર્ણ થયા હોય. કારેલીબાગ લાયન્સ ક્લબ તથા સ્વર્ગીય રમણલાલ અંબાલાલ શાહ એજ્યુકેશન એન્ડ મેડિકલ ટ્રસ્ટના સહયોગ દ્વારા બ્લડ ડોનેશન તથા ફ્રી આઈ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બ્લડ ડોનરો અને આંખના રોગથી પીડાતા દર્દીઓએ ભાગ લીધો હતો. આજે પુરુષ અધ્યાપન શાળાનું 100 વર્ષ પૂર્ણ થતાં અમે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ ફ્રી આઈ ચેકઅપ કેમ્પ રાખેલ છે. બ્લડ ડોનેશન માટે SSG હોસ્પિટલ અને આઈ ચેકઅપ માટે વડુવાલા હોસ્પિટલને આપણે બોલાવ્યા છે. આ ચેકઅપ નિઃશુલ્ક છે અને તેમાં લાયન્સ પરિવાર, કારેલીબાગ તથા સ્વર્ગીય રમણલાલ અંબાલાલ શાહ એજ્યુકેશન ટ્રસ્ટ જોડાયું છે અને લગભગ આજના દિવસે 100 કરતાં વધારે
રક્ત બોટલ્સ એકઠા કરવાનો અમારો પ્રયાસ છે. આ પ્રયાસરૂપી એક સંદેશ પણ મોકલવા માગીએ છીએ કે દરેકનું લોહીનું એક પણ ટીપું એ ખૂબ જ અમૂલ્ય છે, અને જે જો આપણે યોગ્ય રીતે આપણે એનો ઉપયોગ કરવામાં આવે, જો એમને યોગ્ય દર્દીઓ સુધી પહોંચાડવામાં આવે તો ઘણા બધા દર્દીઓને આપણે બચાવી શકીએ તેમ છે. હાલમાં જેટલું બ્લડ આપણને રોજનું જરૂરી છે તેટલું બ્લડ આપણે એકઠું કરી શકતા નથી, એટલે અમારા થકે એક સંદેશો પણ આપણે વડોદરાના નાગરિકોને મોકલવા માગીએ છીએ કે પોતાનું રક્ત દાન સ્વરૂપે આપે અને બીજા જે દર્દીઓને જરૂર છે તેમને બચાવવાનો એક સંનિષ્ઠ પ્રયત્ન કરે. શહેરના કિશનવાડી ખાતે પાંચપોળ યુવા સંગઠન દ્વારા ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના પૂર્વ વિસ્તાર એવા કિશનવાડી ખાતે ગઈકાલની સંધ્યાએ સુર અને સંગીતમય બની હતી. કિશનવાડીના પાંચપોળ યુવા સંગઠન દ્વારા ભવ્ય લોક ડાયરાનું આયોજન કરાયું હતું. આ ડાયરાને જાણીતા ગુજરાતી કલાકાર કમલેશ બારોટ તથા તેમના સાથી કલાકારો દ્વારા સુર અને સંગીતના તાલ સાથે ભવ્ય બનાવાયું હતું. આ પ્રસંગે કોંગી આગેવાનો, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત ભટ્ટુ, પૂર્વ પ્રમુખ સુરેશ પટેલ, દલસુખ પ્રજાપતિ તથા બીજેપી કાઉન્સિલર દાદુભાઈ ગઢવી, ધર્મિષ્ઠાબેન હાજર રહ્યા હતા. સ્થાનિક રહીશો તથા પૂર્વ વિસ્તારના લોકોએ આ ડાયરાની હોશભેર મજા માણી હતી. આ પ્રસંગે આ લોક ડાયરાના આયોજક અનિલ પરમારે જણાવ્યું હતું કે નહીં ભી લોકો તો ચલે ગયા. કિશનવાણીમાં પૂર્વ વિસ્તારમાં આવું ભવ્ય આયોજન અમે કમલેશભાઈ બારોટ જે ગુજરાતના કલાકાર છે તેમનું ડાયરાનું આયોજન કરેલ છે. કિશનવાણીની તમામ પ્રજા, આજુબાજુના વિસ્તારની તમામ પ્રજાઓ, ખૂબ સારી પ્રજા પબ્લિક ઉમટી અને આ ડાયરાનું મજા માણી અને વિસ્તારની લોકોને સારી લાગણી પેદા કરી છે. તુલસીવાડી ખાતે આવેલ મંસૂરી કબ્રસ્તાન પાસે મિસ્કિન એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા એસએજી હોસ્પિટલના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં બ્લડ ડોનરોએ ભાગ લીધો હતો અને બ્લડ ડોનેશન કર્યું હતું. તો આ તો અત્યાર સુધીના સમાચારો. નવા અને તાજા સમાચારો સાથે કાલે ફરી મળીશું. નમસ્કાર.